મંચુન, હેલો એવરીવન, વેલકમ બેક ટુ ગોપાલ સ્ટડી સર્કલ. આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 6 ગુજરાતી માધ્યમ, અને વિષય છે અંગ્રેજી. એમાં આપણે યુનિટ નંબર 3 પોટ એન્ડ વનમાં આપણે જે રેશન છે બિરજુ ધ બ્રેવ, એટલે કે બિરજુ બહાદુર છે. સો જે બ્રેવ એટલે બહાદુર. સો ડિયર સ્ટુડન્ટ્સ, રેડી ફોર ઇટ? બિરજુ ધ બ્રેવ, તો રેશનમાં ધ્યાન આપવાનું છે. દેર વોઝ અ સ્મોલ વિલેજ ઇન અ માઉન્ટેન્સ, તો દેર વોઝ અ સ્મોલ વિલેજ એટલે કે ત્યાં એક નાનકડું ગામ હતું. ઇન ધ માઉન્ટેન્સ, માઉન્ટેન એટલે પર્વત કહેવાય, પહાડો કહેવાય, તો પહાડોની વચ્ચે એક શું હતું, નાનકડું ગામ હતું. ધ નેમ ઓફ ધ વિલેજ વોઝ સુરજપુર, અને આ ગામનું નામ શું હતું, સુરજપુર હતું. શું હતું, સુરજપુર હતું. આ ગામનું નામ શું હતું, સુરજપુર. ઓકે, દેર વોઝ અ બિગ ફોરેસ્ટ ઓલ અરાઉન્ડ સુરજપુર, અને આ જે સુરજપુર નામનું જે ગામ હતું એની આસપાસ શું હતા, બિગ ફોરેસ્ટ. બિગ એટલે મોટા, અને ફોરેસ્ટ એટલે શું કહેવાય, જંગલ કહેવાય. ફોરેસ્ટ એટલે શું કહેવાય, યસ, અને બિગ એટલે મોટા. તો આ ગામની આસપાસ શું હતા, બહુ જ મોટા જંગલો હતા. પીપલ ઇન સુરજપુર વેર હેપી. પીપલ ઇન સુરજપુર, પીપલ એટલે શું કહેવાય, લોકો, અને હેપી એટલે ખુશ, બરાબર. તો આ જે સુરજપુર ગામના જેટલા પણ લોકો હતા તે બધા કેવા હતા, ઘણા ખુશ હતા. ધે વર્ક હાર્ડ એન્ડ ગ્રો ગુડ ક્રોપ્સ. વર્ક હાર્ડ એટલે શું કહેવાય, સખત મહેનત કરતા હતા. તો તેઓ બધા સખત મહેનત કરતા હતા, અને ગ્રો ગુડ ક્રોપ્સ. ક્રોપ્સ એટલે શું કહેવાય, પાક, અને ગુડ એટલે સારો, અને સાથે સાથે તેઓ સારો પાક પણ ઉગાડતા હતા. કોણ, સુરજપુરના લોકો. બિરજુ અ યંગ મેન ઓલ્સો લીવ ઇન અ સુરજપુર, અને બિરજુ એક યંગ મેન એટલે કે યુવાન માણસ હતો, અને તે પણ તે ગામમાં રહેતો હતો. ગામનું નામ શું છે, સુરજપુર. હી વોઝ ટોલ એન્ડ હેન્ડસમ, અને બિરજુ કેવો હતો, ટોલ. ટોલ એટલે ઊંચો, અને હેન્ડસમ એટલે શું કહેવાય, દેખાવડો. શું કહેવાય, દેખાવડો. હી વોઝ વેલ્ધી ટુ, અને સાથે સાથે તે વેલ્ધી એટલે સમૃદ્ધ પણ હતો. બટ હી વોઝ નોટ બ્રેવ, પરંતુ તે બહાદુર હતો નહીં. હી વોઝ અફ્રેડ ઓફ ઇવન અ માઉસ, સાથે સાથે તે એક નાનકડા ઉંદરથી પણ શું છે, ડરતો હતો. એટલો શું હતો, ડરાવનો હતો, ડરપોક હતો. કોણ, બિરજુ. હી નેવર વેન્ટ આઉટ એટ નાઇટ, અને તે કદી પણ રાત્રે ઘરની બહાર નીકળતો હતો નહીં. ધ ચિલ્ડ્રન ટેસ હિમ બિરજુ ધ કાવર. ઓકે, બાળકો એને બૂમ પાડી છે કે તું ડરપોક છે, બરાબર ને. ઓકે, એ પ્રમાણે એને શું છે, ખીજવતા હતા. વન્સ ધ વિલેજ સરપેન લિસી ઓર નોટ ફ્રોમ સમ ડેકોટ ડેકોટ. વન્સ એટલે એકવાર. વિલેજ સરપંચ, વિલેજ સરપંચ એટલે શું કહેવાય, ગામના જે સરપંચ છે એમને શું કર્યું, રિસીવ અ નોટ ફ્રોમ સમ ડેકોર. એક નોટ એટલે કે એક પત્ર એમને મળ્યો હતો, ડેકોર એટલે કે જે લૂંટેરા કહેવાય ને, તેમની પાસેથી શું આવ્યો હતો, એક પત્ર આવ્યો હતો, એમને એક પત્ર મળ્યો હતો. વી આર કમિંગ ટુ યોર વિલેજ ટુ નાઇટ, અને એમાં લખ્યું હતું, જે રૂટાલાઓ હતા ને, જે ડાકુ હતા ને, એ ડાકુએ પત્રમાં લખ્યું હતું કે વી આર કમિંગ એટલે કે અમે આવી રહ્યા છીએ ટુ યોર વિલેજ ટુ નાઇટ. વિલેજ એટલે કે તમારા ગામમાં, અને ટુ નાઇટ એટલે કે આજે રાત્રે. તો ડાકુએ પત્રમાં લખ્યું હતું કે આજે રાત્રે અમે તમારા ગામમાં આવી રહ્યા છીએ. કીપ ઓલ યોર મની એન્ડ ઓર્નામેન્ટ્સ રેડી, એટલે કે તમે તમારા પૈસા અને ઓર્નામેન્ટ્સ એટલે શું કહેવાય, ઘરેના દાગીના વગેરે. તો તમારા મની એટલે પૈસા અને ઘરેના ઓર્નામેન્ટ્સ તૈયાર રાખજો, અમે આવી રહ્યા છીએ લૂંટવા માટે. ધ સરપંચ કોલ ધ વિલેજર્સ, અને સરપંચ એટલે શું છે, સરપંચ કોને બોલાવે છે, બધા ગામવાસીઓને બોલાવે છે. હી શો ધેમ ધેટ નોટ, અને બધા ગામવાસીઓને જે પત્ર છે ને, જે નોટ મળ્યું, એ નોટ બધાને બતાડે છે. સમ વિલેજર્સ વોન્ટ ટુ એટેક ધ ડેકેટ. અમુક ગામવાસી છે ને, એ ચાહે છે, શું ચાહે છે, કે જે ડેકોટ છે, જે રોટાળુઓ છે, એમના પર હુમલો કરવા માટે ઈચ્છા રાખે છે. સમ અધર્સ સે વી શાલ ટ્રેપ ડેમ, અને અમુક લોકો કહે છે કે આપણે બધા એમને ટ્રેપ કરી રહીશું, પકડી પાડીશું, એક જાળની રચના કરીશું. બિરજુ વોઝ ઓલ્સો ધેર, બિરજુ પણ ત્યાં હોય છે.
હી સ્ટૂડ અપ એન્ડ ટોલ્ડ ધ સરપંચ, એ ત્યાં ઊભો હોય છે અને સરપંચને કહે છે, સર ડોન્ટ વરી અબાઉટ ધ રેકર્ડ, આઈ વિલ ટીચ ધેમ અ લેસન. એ કહે છે કે તમે ચિંતા ન કરતા, હું તેમને શું છે લેસન એટલે કે પાઠ બનાવીશ. કોને? લૂંટાળુ એટલે કે ડાકુને હું બનાવીશ પાઠ. ધ વિલેજર સ્લાપ એટલે કે ગામવાસીઓ શું છે, બિરજુની આ વાત સાંભળીને હસવા લાગે છે. કેમ? કેમ કે ભાઈ તું ઓલરેડી ઉપરથી ડરપોક છે અને બહાદુરીના કામ કરવાની વાત કરે છે, તો પછી ગામવાસીઓ તેના પર શું છે હસવા લાગે છે. ધ સરપંચ છે, વોટ યુ વિલ ટીચ ધેમ અ લેસન, શું વાત કરે છે, તું આ ડાકુને લેસન એટલે કે પાઠ બનાવીશ. બિરજુ યુ આર અફ્રેડ ઓફ ઇવન અ સ્મોલ હાઉસ, તને ખબર નથી માઉસ સોરી તું એક નાનકડા ઉંદરથી ડરી રહ્યો છે, ડરે છે, તો શું આ ડાકુને તું હલાવીશ અને ડાકુને પાઠ બનાવીશ. હાઉ વિલ યુ ટીચ ધેમ અ લેસન, તું આ ડાકુને કેવી રીતે પાઠ બનાવીશ. બિરજુ રિપ્લાય, ગીવ મી 10 સ્ટ્રોંગ યંગ મેન, આઈ હેવ અ પ્લાન, એક કામ કરો મને 3 સ્ટ્રોંગ એટલે કે મજબૂત એટલે કે સશક્ત માણસો આપો. મારી પાસે એક પ્લાન, પ્લાન એટલે શું કહેવાય, યોજના છે, અને એ યોજનાથી મેં બધાને શું છે પાઠ બનાવીશ. ધ સરપંચ એગ્રીડ, અને સરપંચ શું છે તૈયાર થઈ જાય છે. હી આ સેન્ડ સ્ટ્રોંગ યંગ મેન ટુ ગીવ વિથ હિમ, અને જે 10 જે સશક્ત માણસ હોય છે ને, શક્તિશાળી માણસો, એમને બિરજુ પાસે મોકલે છે. આફ્ટર સનસેટ, સનસેટ એટલે શું કહેવાય, સૂર્ય આથમી જાય એને સનસેટ કહેવાય, સમજ્યા. અને સનરાઇઝ એટલે શું કહેવાય, સૂર્ય ઉગે તેને શું કહેવાય, સનરાઇઝ. સનસેટ એટલે કે સૂર્ય આથમી ગયો ત્યારે બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ ગેધર એટ ધ વિલેજ ગેટ, જ્યારે સૂર્ય આથમ્યો ને ત્યારે બિરજુ અને એના મિત્રો ગેધર એટલે કે ભેગા થયા. ક્યાં? એટ ધ વિલેજ ગેટ, વિલેજ એટલે કે ગામના ગેટ, ગેટ એટલે દરવાજા પાસે તેઓ બધા ભેગા થયા. દે કેરીડ અ બંડલ ઓફ વાયર્સ એન્ડ સ્ટીક, તેઓ પોતાની પાસે શું લઈને આવ્યા હતા, વાયર્સ એન્ડ સ્ટીક, વાયર બંડલ ઓફ વાયર્સ એટલે કે જે વાયર હોય ને એ વાયરનું આખું મોટું ઝુમકું લઈને આવ્યા હતા, બંડલ લઈને આવ્યા. અને સ્ટીક્સ એટલે શું કહેવાય, રાખડીઓ, બરાબર ને, અને બધી ઘણી બધી રાખડીઓ લઈને આવ્યા હતા મારવા માટે. ઓકે, દે ટાઈડ ધ વાયર ટુ ધ ટ્રીસ એક્રોસ ધ રોડ, હવે તેમણે શું કર્યું ખબર છે, સરસ મજાનો પ્લાન હતો એમની પાસે. આ એક ઝાડ છે, રોડ છે, વચ્ચે રોડ છે, રોડની જમણી બાજુ એક ઝાડ અને રોડની ડાબી બાજુ એક ઝાડ છે. તો શું કર્યું એમને, તો રોડની ડાબી બાજુ જે ઝાડ છે ને ત્યાંથી એને વાયરો બાંધ્યા. એ વાયર ક્યાં સુધી બાંધ્યા, તો જમણી બાજુના ઝાડ તરફ બાંધી દીધા. એથી એમણે બધા ઝાડોની વચ્ચે એટલે કે રોડની આજુબાજુ જે ઝાડ હતા ને ત્યાં રીતે શું બાંધી દીધા, વાયરો બાંધી દીધા. હવે રાત્રે વાયરો દેખાય બાંધેલા, હવે કોઈ પણ વ્યક્તિ આ રીતે રોડ પરથી પસાર થાય તો વાયર આગળ અથડાય કે ના અથડાય, અને અથડાઈને તે પડી જશે કે નહીં પડી જાય. બસ આવો પ્લાન સરસ મજાનો હતો. કોનો? બિરજુનો. ઇટ વોઝ ડાર્ક, ડે કેર એ થઈ ગયું, ધે ટાઈડ ધ વાયર ટુ ધ ટ્રીસ એક્રોસ ધ રોડ એન્ડ ધેન ધે હિડ ધેમસેલ્ફ બિહાઇન્ડ ધ ટ્રીસ, એટલે કે તેમને શું છે, તો તેઓએ બધાએ શું કર્યું, તો વાયર તે બાંધી દીધા અને પોતાની જાતે તેઓ શું છે સંતાઈ ગયા, છુપાઈ ગયા. ઇટ વોઝ ડાર્ક, અને ત્યાં શું હતું, ટોટલી અંધારું હતું. દે ડીડ નોટ સી એની વન ફોર અ લોંગ ટાઈમ, અને તેઓ લાંબા સમય સુધી ત્યાં જોઈ શકે તેવું કશું હતું નહીં. લેટ એટ નાઇટ, રાત્રિના સમયે, લેટ એટ નાઇટ એટલે શું છે, રાત્રિના સમયે. આપો હવે શું થાય છે તે જુઓ. ઇટ વોઝ ડાર્ક, અંધારું હતું. દે ડીડ નોટ સી એની વન ફોર અ લોંગ ટાઈમ, લાંબા સમય સુધી તેઓ કંઈ પણ જોઈ શકે તેમ હતા નહીં. લેટ એટ નાઇટ એટલે કે મોડી રાત્રે. ધ રેકોર્ડ કેમ ઓન હોર્સ બેક એટલે કે ઘોડા પર તેઓ આવ્યા. કોણ? લૂંટાળુ એટલે કે ડાકુઓ આવ્યા. દે ડીડ નોટ સી ધ વાયર ઇન ધ ડાર્ક, અને અંધારું હોવાને કારણે જે વાયર બાંધેલા હતા ને રોડ પર એ જોઈ શક્યા નહીં. વન બાય વન ડે ફેલ ડાઉન, અને એક પછી એક બધા ડાકુઓ ઘોડા પરથી પડી ગયા. બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ કેમ આઉટ, અને જે બિરજુ અને એને જેમ મિત્રો જે ઝાડની પાછળ સંતા હતા ને હાથમાં લાકડીઓ લઈને મારવા માટે, એ હવે બહાર આવ્યા. એન્ડ ધે કોટ ધ ડેકોર, અને તેમને બધાને શું છે ડેકોર એટલે કે રોટાળુઓને એટલે કે ડાકુઓને પકડી પાડ્યા. એન્ડ ધેમ ટુ ધ ટ્રીઝ, અને ટાઈટ ધેમ ટુ ધ ટ્રીઝ, અને એમને શું છે ઝાડ પાસે એકદમ ટાઈટ બાંધી દીધા.
ધ નેક્સ્ટ ડે એટલે કે બીજા દિવસે ધ સરપંચ કોલ ધ પોલીસ. બીજા દિવસે સવારે સરપંચ શું કરે છે? પોલીસને બોલાવે છે. ધ પોલીસ અરેસ્ટ ધ ડેકર્સ. અને પોલીસ શું કરે છે? બધા ડેકર એટલે કે રોટાળુઓને પકડી પાડે છે, અરેસ્ટ કરી દે છે, એમને કેદ કરી દે છે. ધ સરપંચ એન્ડ ધ વિલેજર્સ કોંગ્રેચ્યુલેટ બિલજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ. એટલે કે સરપંચ અને જેટલા પણ ગામવાસી છે એ બધા શું કરે છે? બિલજુ અને તેના સાથીઓને શું કરે છે? અભિનંદન પાઠવે છે કે સાચે તમે બહુ સરસ મજાનું બહાદુરીનું કામ કર્યું. નાવ બિલજુ વોઝ નોટ બિલજુ ઓર ધ કવર્ડ. હવે બિલજુ હવે ડરપોક રહ્યો નથી. હી વોઝ બિલજુ ધ બ્રેવ. હવે તે બહાદુર અને સશક્ત થઈ ગયો છે, શક્તિશાળી થઈ ગયો છે. સો આઈ હોપ કે તમને આ લેસનમાં સમજ આવ્યું હશે. સો ગુડ લક એન્ડ બેસ્ટ ઓફ લક ફોર ધીસ વર્લ્ડ.